Hello everyone, today we are starting a new lecture of computer aided manufacturing unit number 2 and it is second lecture of this unit. In previous lecture we already discussed about the classification of CNC machine. Now we go further with the machine structure, means main parts of CNC machine. Okay. So this is the 2.3 મશીન સ્ટ્રક્ચર રિક્વાયરમેન્ટ્સ એન્ડ રીઝન, એટલે કે સીએનસી મશીનના સ્ટ્રક્ચર કેવું હોવું જોઈએ, એના કારણો શું છે અને એની રિક્વાયરમેન્ટ એટલે કે એની જરૂરિયાત શું છે. તો આપણે સ્ટેપ બાય સ્ટેપ એના વિશે જાણીએ. તો આપણને ખ્યાલ છે કે સીએનસી મશીન છે એ કન્વેન્શનલ મશીન અથવા તો જનરલ પર્પઝ મશીન કરતાં વધારે એક્યુરેટ, સારું આઉટપુટ આપવાવાળું મશીન છે, બરાબર. તો એને ધ્યાનમાં રાખીને કે કયા પોઈન્ટનો તેના પાર્ટ્સ અથવા તો તેની બોડી છે અથવા એના જે મેઇન પાર્ટ્સ છે એમાં શું ધ્યાન રાખવું જોઈએ. તો સૌપ્રથમ છે ધ સ્ટીફનેસ નેસેસરી ફોર સીએનસી મશીન, બરાબર. સ્ટીફનેસ છે એ બહુ ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે સીએનસી મશીન માટે. આમ તો વેરી નેસેસરી કહેવામાં આવે છે. શું કામ? તો કે જે ફોર્સ જનરેટ થાય છે, મીન્સ કે સ્ટેટિક ફોર્સ અને ઇનર્શિયા ફોર્સ, કે મશીનિંગ મુવમેન્ટ અથવા મશીનિંગ ઓપરેશન થતો હશે તો તેનો સામનો કરી શકે તેના માટે જે મશીન સ્ટ્રક્ચર છે એની સ્ટીફનેસ સફિશિયન્ટ હોવી જોઈએ. સેકન્ડ છે હેવ બેકલેસ. દાખલા તરીકે બેકલેસનું એક્ઝામ્પલ લઈએ કે ભાઈ કોઈ થ્રેડ છે અથવા લીડ સ્ક્રૂ છે કન્વેન્શનલ મશીનની અંદર, તો એની અંદર બેકલેસ હોય છે, મીન્સ કે અમુક ચાલ હોય છે જે આગળ પાછળ આપણે હેન્ડલ અથવા મૂવમેન્ટ કરીએ ત્યારે એ રિસ્પોન્સ નથી આપતું, તો તેને બેકલેસ કહેવામાં આવે છે. તો આ વસ્તુનું અહીંયા છે એ બહુ જરૂરિયાત નથી. આમ તો જો કે એને નિગ્લેક્ટ કરવું જોઈએ અથવા તો એવી વસ્તુ ન હોવી જોઈએ, એટલે કે બેકલેસ ન હોવી જોઈએ એવી સિસ્ટમ છે એ જનરેટ કરવી જોઈએ. તો હેવ બેકલેસ એટલે કે બેકલેસ ઘટાડવાની આર ઓલમોસ્ટ ઇલિમિનેટ ઇન સીએનસી સિસ્ટમ. નેક્સ્ટ છે નો સ્ટીક સ્લીપ કેરેક્ટરિસ્ટિક્સ, એટલે કે સ્ટીક અને સ્લીપ આ છે એ બહુ ડિફિકલ્ટ વસ્તુ છે અને કંટ્રોલ કરવો પણ હાર્ડ વસ્તુ છે. સ્ટીક અને સ્લીપ એટલે કે ચીપકી જવું, કેમકે મશીનની જે રેપિડ મૂવમેન્ટ છે એ આનાથી પોસિબલ બનતી નથી. એટલે કે સીએનસી મશીન માટે સ્ટીક અને સ્લીપ જે છે એ ડિફિકલ્ટ વસ્તુ છે, એટલે એના નકારવી જોઈએ અથવા એ જનરેટ ન થવી જોઈએ, એ આપણે ખાસ ધ્યાન રાખવું જોઈએ. નેક્સ્ટ છે હેવ મશીન ટૂલ રિઝોનન્સ. મશીન ટૂલ રિઝોનન્સ છે એ પણ જરૂરી છે. નેક્સ્ટ છે હેવ અ મશીન ટૂલ ચેટર વિચ ઇઝ ટેકન કેર ઓફ બાય ચેટર કમ્પેન્સેશન ઇન સીએનસી મશીન. આપણને ખબર છે કે નોર્મલ મશીન ટૂલ અથવા જનરલ પર્પઝ મશીન ટૂલ છે, જ્યારે અમુક પ્રકારના આપણે ઓપરેશન કરીએ છીએ ત્યારે વર્કપીસ ઉપર છે એ ટૂલના ચેટર્સ જનરેટ થાય છે, મીન્સ કે વાઇબ્રેશન મોડ છે અથવા રફનેસ એની આવે છે. તો એ છે એનું કમ્પેન્સેશન છે એ થવું જોઈએ અને એવી સિસ્ટમ છે એ સીએનસી મશીનની અંદર અવેલેબલ હોય છે. તો આ બધા પોઈન્ટ અથવા મુદ્દાઓને ધ્યાનમાં રાખીને શું કરવું જોઈએ, તો કે મશીનની જો મેઇન સ્ટ્રક્ચર ઓફ સીએનસી મશીન ટૂલ છે એ અને એના સ્લાઇડ વેજ આ બધાનું ધ્યાન રાખવામાં આવે છે અથવા આ પોઈન્ટનું ધ્યાન રાખીને તેની ડિઝાઇન કરવામાં આવે છે. તો આ થઈ ગયા રિક્વાયરમેન્ટ, બરાબર, એની જરૂરિયાત કેવી છે એ. અને હવે આપણે સ્ટેપ બાય સ્ટેપ એના કમ્પોનન્ટ વિશે જાણીએ. નેક્સ્ટ પોઈન્ટ છે 2.4 એલિમેન્ટ્સ ઓફ સીએનસી મશીન. સીએનસી મશીનના મુખ્ય ભાગો અથવા એલિમેન્ટ. તો સૌપ્રથમ એમાં આપણે જોશું સ્લાઇડ અને સ્લાઇડ વેજ. સેકન્ડ છે રિસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ નટ એસેમ્બલી, જે લીડ સ્ક્રૂની જગ્યાએ યુઝ થાય છે. થર્ડ વન છે ફીડબેક ડિવાઇસ, એની અંદર ટ્રાન્સડ્યુસર અને એન્કોડર જે આપણે ક્લાસિફિકેશનમાં જોઈ ગયા. ક્લોઝ લૂપ કંટ્રોલ સિસ્ટમની અંદર ફીડબેક ડિવાઇસ આવતી હતી એ. નેક્સ્ટ છે એટીસી, મીન્સ કે ઓટોમેટિક ટૂલ ચેન્જર, અને નેક્સ્ટ છે એપીસી, ઓટોમેટિક પેલેટ ચેન્જર. આ સિવાયની જે નાના મોટા પાર્ટ્સ છે એ આપણે અહીંયા ધ્યાનમાં લેતા નથી અથવા આપણા સિલેબસમાં નથી. તો આપણે મેઇનલી આ 5 વસ્તુને આપણા સીએનસી મશીન માટે મેઇન મુખ્ય એલિમેન્ટ ગણી અને એના વિશે સ્ટડી કરીશું. અને બહુ ડીપની અંદર આ બધી વસ્તુ પૂછાય છે અને એક એક વસ્તુ જે છે મીન્સ રિસર્ક્યુલેટિંગ બોલ, ફીડબેક ડિવાઇસ, એટીસી ને એપીસી,
આ બધાની શોર્ટ નોટ છે જીટીયુમાં બહુ ઇમ્પોર્ટન્ટ રીતે વારંવાર રિપીટ થતી હોય છે, તો આપણે ધ્યાનથી એને સમજશું. સૌ પ્રથમ છે સ્લાઇડ વેઝ. તો સ્લાઇડ વેઝ શુડ બી રિજિડ, એક્યુરેટલી ડિઝાઇન એન્ડ ડ્યુરેબલ. એટલે કે સ્લાઇડ વેઝ છે એની આપણે જે અગાઉ મુદ્દાની ચર્ચા કરી ગયા એ મુજબ એની ડિઝાઇન કરેલી હોવી જોઈએ. તે રિજિડ એટલે કે દ્રઢ, એક્યુરેટ અને ડ્યુરેબલ એટલે કે ફોર્સનો સામનો કરી શકે એ રીતની ડિઝાઇન થયેલી હોવી જોઈએ છે. આપણને ખબર છે કે જે સ્લાઇડ અથવા સ્લાઇડ વેઝ છે એનું કાર્ય શું છે, તો કે એ જે ટેબલ છે અથવા હેડસ્ટોક છે, ટેલસ્ટોક છે, કેરેજ છે અથવા કટિંગ ટૂલ અને વર્કપીસ ઉપર જે ફોર્સીસ લાગે છે, તો આ બધા પાર્ટ્સને સપોર્ટ આપવાનું કામ કરે છે અથવા તો એની ઉપર એને ફિક્સ કરવામાં આવે છે. જેમ કે કોલમ છે, હાઉસિંગ છે, બેડ છે, ની છે. તો આ બધા વસ્તુ છે એને આપણે એઝ અ સ્લાઇડ વેઝ અથવા સ્લાઇડ કહેવામાં આવે છે, સ્લાઇડિંગ વેઝ અથવા સ્લાઇડ વેઝ કહેવામાં આવે છે. એટલે આ ખાસ ધ્યાન રાખજો કે સ્લાઇડ એટલે ખાલી આપણે લેથ મશીનની જે સ્લાઇડ સમજીએ એ નથી, પણ આ એવો પાર્ટ છે કે જે પાર્ટ છે બીજા પાર્ટ કમ્પોનન્ટને સપોર્ટ કરે છે, તેની ઉપર કંઈક ને કંઈ વસ્તુ આવેલી છે જે મૂવમેન્ટ થાય છે, તો એ બધી જ જે મેઇન કોલમ અથવા હાઉસિંગ અથવા બેડ છે તો એને સ્લાઇડ તરીકે ગણવામાં આવશે. તો સૌપ્રથમ એના મુખ્ય 3 પ્રકાર છે. હાઇડ્રોસ્ટેટિક ટાઈપ સ્લાઇડ વેઝ, જેની અંદર સબ ટોપિકમાં 2 આવે છે, ઓઇલ લુબ્રિકેટ અને એર બેરિંગ સ્લાઇડ વેઝ. સેકન્ડ છે એન્ટી ફ્રિક્શન ટાઈપ સ્લાઇડ વેઝ, એની અંદર પણ 2 પ્રકાર છે, બોલ બેરિંગ અને રોલર બેરિંગ. અને થર્ડ વન છે વિયર રેઝિસ્ટન્સ ટાઈપ સ્લાઇડ વેઝ. ઓકે મિત્રો, તો આ સ્લાઇડ વેના અમુક મુખ્ય પ્રકાર છે. જોઈએ હવે હાઇડ્રોલિક સ્લાઇડ વેમાં શું છે, તો હાઇડ્રોસ્ટેટિક તો આપણે જેમ બેરિંગની અંદર સ્ટડી કરી ગયા હાઇડ્રોડાયનેમિક અને હાઇડ્રોસ્ટેટિક, તો એ રીતે હાઇડ્રોસ્ટેટિકની અંદર જ્યારે કોઈ બે સ્લાઇડ અથવા બેડ એની ઉપર જે કેરેજ છે અથવા તો કોઈ પણ જે વસ્તુ મૂવ થાય છે, રેસિપ્રોકેટ થાય છે, તેની વચ્ચે પ્રેશરાઇઝ ફ્લુઇડ એટલે કે એર અથવા ઓઇલ દ્વારા લુબ્રિકેશન કરવામાં આવે છે અને બંનેની વચ્ચે જે મોશન છે એ મોશનમાં ફ્રિક્શન ઘટાડી અને ઓપરેટ થઈ શકે, ઇઝીલી ઓપરેટ થઈ શકે એવી રચના કરવામાં આવે છે. ઓકે, તો એને કહેવામાં આવે છે હાઇડ્રોસ્ટેટિક ટાઈપ સ્લાઇડ વેઝ. જેમાં આપણે જોઈએ તો ઓઇલ લુબ્રિકેટ સ્લાઇડ વેઝ એની અંદર શું હોય, તો કે પ્રેશરાઇઝ્ડ ઓઇલ છે એનો ઉપયોગ કરવામાં આવે છે. જે બેડ છે અથવા જે સ્લાઇડ વેઝ છે એની અંદર ગ્રુવ આપેલા હોય છે. આ ગ્રુવમાંથી જે પ્રેશરાઇઝ્ડ ઓઇલ છે એ પસાર થશે કન્ટિન્યુઅસ, જ્યારે તેની ઉપરનો ભાગ એટલે કે સ્લાઇડ અથવા એની ઉપર કેરેજ અથવા કોઈ પણ બીજો કમ્પોનન્ટ આવેલો છે તે બંનેને ડાયરેક્ટ કોન્ટેક્ટમાં આવવા દેતા નથી. એટલે કે એ બંનેની વચ્ચે એક પાતળું લેયર એટલે કે થિન ફિલ્મ ઓફ ઓઇલ જનરેટ થાય છે, જેને લીધે શું થશે, તો કે એ એકબીજા ઉપર ચીપકશે નહીં. પહેલાં તો સૌપ્રથમ ડાયરેક્ટ કોન્ટેક્ટ રિડ્યુસ થશે. એ શું થશે, તો કે એનું ફ્રિક્શન ઘટશે. આ ઉપરાંત ફ્રિક્શન ઘટવાથી તે બંને સાઈડ એટલે કે આપણે રેપિડલી જે રીતે એને મોમેન્ટ આપવું છે એ પોસિબલ બનશે. તો આ છે ઓઇલ લુબ્રિકેટેડ સ્લાઇડ વેઝ. નેક્સ્ટ છે એ છે એર બેરિંગ સ્લાઇડ વેઝ. ક્યારેક એર બેરિંગ એટલે કે એર તો ન્યુમેટિક કહી શકાય, તો કે જ્યાં વેઇટ ઓછો છે અને કોઈ મૂવમેન્ટ થાય છે બે પાર્ટ્સ વચ્ચે, તો એ જગ્યાએ તેના એરના ગ્રુવ આપવામાં આવે છે અને ન્યુમેટિક એટલે કે એર દ્વારા, પ્રેશરાઇઝ એર દ્વારા એ બંને પાર્ટને દૂર કરવામાં આવે છે. એટલે કે એ બંનેનો ડાયરેક્ટ કોન્ટેક્ટ છે એ ઘટાડવામાં આવે છે, જેને લીધે રેપિડ મોમેન્ટ પોસિબલ બને છે અને ફ્રિક્શન ઘટે છે, જેથી આપણે યોગ્ય એક્યુરેટલી એને મોશન આપી શકીએ છીએ. તો આ થઈ ગયું હાઇડ્રોસ્ટેટિક ટાઈપ સ્લાઇડ વેઝ. નેક્સ્ટ છે એન્ટી ફ્રિક્શન ટાઈપ. એન્ટી ફ્રિક્શન શબ્દ પણ આપણે બેરિંગની અંદર જોઈ ગયા છીએ. એન્ટી ફ્રિક્શન બેરિંગ એટલે કે એની અંદર બોલ અથવા રોલરનો ઉપયોગ કરવામાં આવે છે. તો જે જગ્યાએ સફિશિયન્ટ સ્પેસ હશે, મીન્સ કે સ્લાઇડ વેઝ અથવા બેડ વચ્ચે જ્યાં, તો ત્યાં બેડનો જે ગ્રુવ્સ છે એની અંદર ડાયરેક્ટ કોન્ટેક્ટની જગ્યાએ ત્યાં ટેમ્પરરી અથવા તો બોલ રોલિંગ એલિમેન્ટ એટલે કે બોલ અથવા રોલરનો ઉપયોગ કરવામાં આવે છે,
અને તેના દ્વારા મોશન છે એ ટ્રાન્સફર કરવામાં આવે છે, જેથી શું થશે તો કે સ્લાઇડિંગ ફ્રિક્શનનું રોલિંગ ફ્રિક્શનમાં રૂપાંતર થશે, એટલે કે ફ્રિક્શનમાં ઘટાડો આવશે. આ ઉપરાંત એની એક્યુરેસી વધશે અને રેપિડલી મૂવમેન્ટ જે રીતે આપણે જોઈએ છીએ એ રીતે મેળવી શકશું. તો આ પ્રકારે બોલ બેરિંગ ગાઇડવેઝ અને રોલર બેરિંગ ગાઇડવેઝનો ઉપયોગ કરવામાં આવે છે. આ ઉપરાંત થર્ડ છે એ છે વિયર રેઝિસ્ટન્સ સ્લાઇડવેઝ, એટલે કે ઘસારો ન થાય વિયર રેઝિસ્ટન્સ મટીરિયલનો ઉપયોગ કરી અને સ્લાઇડવેઝ બનાવવામાં આવે છે, જેમાં આપણે કહી શકીએ તો ફ્લેમ હાર્ડનિંગ, ઇન્ડક્શન હાર્ડનિંગ, ફાસ્ટનિંગ હાર્ડનિંગ અને સરફેસ કોટિંગ દ્વારા આપણે જે એનો મેઇન પોર્શન છે કે જે જગ્યાએની મોશન અથવા તો કોન્ટેક્ટમાં આવે છે બીજો પાર્ટ, એ જગ્યાને હાર્ડનિંગ કરીને વિયર રેઝિસ્ટન્સ એટલે કે ઘસારો ન લાગે એ રીતની બનાવવામાં આવે છે. તો આ થઈ ગઈ સ્લાઇડવેઝ. સ્લાઇડવેઝમાં મુખ્ય 3 પ્રકાર છે: હાઇડ્રોસ્ટેટિક ટાઈપ, એન્ટી ફ્રિક્શન અને વિયર રેઝિસ્ટન્ટ. હાઇડ્રોસ્ટેટિકમાં આપણે કીધું એ નામ જ છે સ્ટેટિક, એટલે કે પ્રેશરાઇઝ ઓઇલ અથવા પ્રેશરાઇઝ એરનો ઉપયોગ કરી અને ત્યાં ફ્રિક્શન ઘટાડવામાં આવે છે. સેકન્ડ કીધું એન્ટી ફ્રિક્શન ટાઈપ, એટલે બેરિંગનો પ્રકાર, રોલિંગ એલિમેન્ટનો ઉપયોગ કરીને ત્યાં ફ્રિક્શન ઘટાડવામાં આવે છે. ત્રીજું છે વિયર રેઝિસ્ટન્ટ, એટલે કે એનું મટીરિયલ એ રીતનું ખાસ કરીને ધ્યાનમાં રાખવામાં આવે છે તેથી વિયર જનરેટ ન થાય અથવા ઓછો થાય. તો આ થઈ ગયા સ્લાઇડ એલિમેન્ટ ઇઝ રીસર્ક્યુલેટિંગ બોલ, સ્ક્રૂ એન્ડ નટ એસેમ્બલી. સૌપ્રથમ આપણે જોઈએ આનો ઉપયોગ કેની રીતે કરવામાં આવે છે અથવા કયા પાર્ટ્સના બદલામાં કરવામાં આવે છે. તો ઇન અ CNC મશીન ધ રીસર્ક્યુલેટિંગ બોલ્સ એન્ડ સ્ક્રૂ ઇઝ યુઝડ ઇન પ્લેસ ઓફ લીડ સ્ક્રૂ, એટલે કે જનરલ પર્પઝ મશીન અથવા લેથ મશીનની અંદર જે લીડ સ્ક્રૂ યુઝ થાય છે એની જગ્યાએ અહીંયા રીસર્ક્યુલેટિંગ બોલ, સ્ક્રૂ અને નટ એસેમ્બલીનો ઉપયોગ કરવામાં આવે છે, જે તમે ફિગરની અંદર જોઈ શકો છો. શું કામ આનો ઉપયોગ કરવામાં આવે છે તો કે જે લીડ સ્ક્રૂ છે એની કંઈક અમુક મર્યાદાઓ છે, મીન્સ કે લેઝર પાવર ટ્રાન્સમિશન, એટલે કે તે બહુ ઓછો પાવર ટ્રાન્સમિટ કરે છે કેમ કે એની અંદર સ્ક્વેર થ્રેડ આવેલા હોય છે અથવા એક મેશ થ્રેડ આવેલા હોય છે. સેકન્ડ છે ઇનએક્યુરેસી ઇન ઓપરેશન, એટલે કે એક્યુરેસી એટલી સારી નથી મળતી. સેકન્ડ છે ડ્યુ ટુ બેકલેસ, એટલે કે એની અંદર બ્લેકલેસ હોય છે, જે આપણે આગળ પણ મુદ્દામાં ચર્ચા કરી ગયા છે કે ચાલ હોય છે અમુક, કે મીન્સ કે અમુક મુવમેન્ટ આગળ અથવા પાછળ કરે તો સ્લાઇડમાં અથવા તો જે નટની અંદર મુવમેન્ટ થવી જોઈએ એ પ્રોપર થતી ન હોય, એને બેકલેસ કહેવામાં આવે છે. તો બેકલેસનો પ્રોબ્લેમ છે. અને હાયર ફ્રિક્શન, તમને ખબર છે નટ અને બોલ્ટ જે હાઈ ફ્રિક્શન એના ડાયરેક્ટ કોન્ટેક્ટની અંદર હોવાને લીધે હાઈ ફ્રિક્શન જનરેટ થાય છે. એના માટે લીડ સ્ક્રૂનો ઉપયોગ ન કરતા તે જગ્યાએ રીસર્ક્યુલેટિંગ બોલ, સ્ક્રૂ એન્ડ નટનો ઉપયોગ કરવામાં આવે છે. જોઈએ હવે શું ફાયદા છે. તો રીસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ છે ટુ અવોઇડ અબાઉટ ડિફિકલ્ટી, એટલે કે જે આગળ લીડ સ્ક્રૂમાં જે નોર્મલ જે ડિફિકલ્ટી મુશ્કેલી પડે છે તેને ટાળવા માટે ઇટ ઇઝ યુઝડ વિચ ઇઝ વેરી હાઈ એફિશિયન્સી ઇન વર્કિંગ, રિવર્સિબલ ઇન ઓપરેશન, લેઝર વિયર એન્ડ ટીયર, લોંગ વર્કિંગ લાઈફ વિધાઉટ સ્ટીક એન્ડ સ્લીપ એક્શન. એટલે કે એની સામે બહુ બધા ફાયદા છે. ઇટ ઇઝ યુઝ વિથ વેરી હાઈ એફિશિયન્સી, એટલે કે એની એફિશિયન્સી છે એ બહુ વધારે છે લીડ સ્ક્રૂની કમ્પેરિઝનમાં. 90 to 95% એફિશિયન્ટ છે વર્કિંગ. રિવર્સિબલ ઇન ઓપરેશન, તેની અંદર રીસર્ક્યુલેટિંગ બોલ ઉપયોગ થાય છે, જેની અંદર શું થાય છે તો કે આગળ અથવા પાછળ બંને તરફ છે એ ઝડપથી મૂવમેન્ટ કરી શકે છે, એટલે રિવર્સિબલ ઇન ઓપરેશન. લેઝર વિયર એન્ડ ટીયર, એટલે કે ડાયરેક્ટ કોન્ટેક્ટ નથી, એટલે કે ઘસારો ઓછો થાય છે. સર્ક્યુલર મોમેન્ટ છે, એટલે કે જે ડાયરેક્ટલી લાઇન કોન્ટેક્ટ હતો એની જગ્યાએ પોઈન્ટ કોન્ટેક્ટમાં કન્વર્ટ થાય છે, એટલે કે વિયર અને ફ્રિક્શન ઘટશે, એટલે કે વિયર અને ટીયરમાં ઘટાડો થાય છે. તેની લાઈફ એટલા માટે એની લાઈફ વધશે. અને વિધાઉટ સ્ટીક એન્ડ સ્લીપ એક્શન, એટલે કે ક્યારેક છે લીડ સ્ક્રૂ છે નટની અંદર જામ થઈ જવાની શક્યતા રહે છે, જ્યારે અહીંયા રીસર્ક્યુલેટિંગ બોલ છે જે કન્ટિન્યુઅસ છે એ મૂવમેન્ટ કરતા હોય છે, એની લીધે સ્ટીક અને સ્લીપ એક્શન નહીં થાય. યુઝ ઓફ બોલ ગીવ રોલિંગ મોશન ઇન્સ્ટેડ ઓફ સ્લાઇડિંગ મોશન વિચ મિનિમાઇઝ ધ ફ્રિક્શન ફોર્સ. કીધું એ રીતે કે એની અંદર નટ અને સ્ક્રૂ છે ડાયરેક્ટ કોન્ટેક્ટમાં હોય છે, ત્યાં લાઇન કોન્ટેક્ટ હોય છે, એની અંદર ફ્રિક્શન વધારે હોય છે લીડ સ્ક્રૂમાં, જ્યારે અહીંયા છે લાઇન કોન્ટેક્ટની જગ્યાએ બોલ એન્ડ સ્ક્રૂ, એટલે કે જે સ્પિયર યુઝ કરવામાં આવે છે લીધે પોઈન્ટ કોન્ટેક્ટ જનરેટ થાય છે, એટલે કે સ્લાઇડિંગ મોશનનું રોલિંગ મોશનનું સ્લાઇડિંગ મોશનનું રોલિંગ મોશનમાં કન્વર્ટ કરવામાં આવે છે. એના માટે ફોર્સની ફ્રિક્શન ફોર્સ છે એની કિંમતમાં ઘટાડો થાય છે. તમે સમક્ષ જોઈ શકો છો રીસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ, કે જેની અંદર છે એ ગ્રુવ હોય છે, સ્ક્રૂની અંદર નટ છે, નટની અંદર પણ સ્ક્રૂ હોય છે, સ્લોટ હોય છે, એની વચ્ચે છે એ ટ્યુબ હોય છે જે રીસર્ક્યુલેટિંગ બોલને જે 3 અથવા 4 તમે જોઈ શકો છો 1 2 3 4 5 છે એ થ્રેડ્સમાં
બોલ્સ એટલે કે સર્ક્યુલેટિંગ બોલ્સ છે એ ભરેલા છે અને ટ્યુબ રિટર્ન થાય છે. એટલે કે ત્યાં નટ અને સ્ક્રૂ વચ્ચે ડાયરેક્ટ કોન્ટેક્ટ નથી. એની વચ્ચે જે રોલિંગ એલિમેન્ટ છે, જે સ્ક્રૂનો બોલનો ઉપયોગ કરેલો છે, એના દ્વારા છે એ મોશન ટ્રાન્સફર થાય છે. તો મેઇન કમ્પોનન્ટ જોઈએ, તમે ફિગરની અંદર જોઈ શકો છો કે મેઇન કમ્પોનન્ટમાં પહેલાં તો લીડ સ્ક્રૂ અથવા તો જે શાફ્ટ છે, જે હાઈ ફિનિશ્ડ કરેલી હોય છે, ક્યારેક તો એને ક્રોમથી પ્લેટેન કરેલી હોય છે, એટલે કે ક્રોમિયમથી તેને એનું કવરિંગ કરેલું હોય છે અને એકદમ એક્યુરેટ હોય છે. સેકન્ડ છે સર્ક્યુલેટિંગ બોલ. તો સર્ક્યુલેટિંગ બોલ આપેલા હોય છે, જે નટની અંદર જે ટ્યુબ આવેલી હોય છે એની અંદર ગોઠવવામાં આવે છે. તે છે એ 5 અથવા 6 થ્રેડ એટલે કે એનો પરિઘ 5πd×5 જેટલા થ્રેડ હોય છે. આ ઉપરાંત ફર્સ્ટથી લઈને લાસ્ટ સુધી તેને જોઈન્ટ કરતી એક ટ્યુબ છે, જેને આઉટર ટ્યુબ કહેવામાં આવે છે બોલ માટેની, એ અને નટની અંદર પણ ગ્રુવ આવેલું છે. આ એક એવી એસેમ્બલી છે જેમાં લીડ સ્ક્રૂ એટલે કે સ્ક્રૂ પર પણ ગ્રુવ્સ પાડેલા છે, નટની અંદર પણ ગ્રુવ્સ પાડેલા છે. એની વચ્ચે જે છે એ સર્ક્યુલેટિંગ બોલ છે એને ગોઠવવામાં આવે છે, જેને લીધે શું થાય છે તો કે આપણે આગળ જોઈ ગયા એ મુજબના ફાયદાઓ તમને જોવા મળે. થઈ ગયા મેઇન પાર્ટ્સ. આપણે 2 પાર્ટ્સ અહીં અત્યારે જોયા, સ્લાઇડ અને સ્લાઇડવેઝ અને રીસર્ક્યુલેટિંગ બોલ સ્ક્રૂ એન્ડ નટ એસેમ્બલી. નેક્સ્ટ પાર્ટ છે જે એટીસી છે, એપીસી છે, આ ઉપરાંત એન્કોડર છે, ફીડબેક ડિવાઇસીસ છે, એના વિશે નેક્સ્ટ લેક્ચરમાં આપણે ચર્ચા કરશું. ઓકે, થેન્ક યુ.